નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. મિત્રો, અહીં જે લાલ કલરનું આઇકોન દેખાય છે તેના ઉપર ક્લિક કરી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી તમને અવારનવાર માહિતી મળી રહે. આજે મિત્રો વાત કરીશું આપણે જે સરકારી કર્મચારીઓ માટે મિત્રો સીસીસી ફરજિયાત છે, સીસીસી ફરજિયાત. તો તેના માટે મિત્રો ગુજરાત યુનિવર્સિટીની અંદર ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો આપણે જાણી લઈએ મિત્રો કઈ રીતે ફોર્મ ભરવું. તો શરૂઆત કરીએ મિત્રો. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપણે સીસીસીના પણ વિડીયા બનાવવા જઈ રહ્યા છીએ કે સીસીસીનું કઈ રીતે પ્રેક્ટિકલ પરીક્ષા લેવા છે, કઈ રીતે લેખિત પરીક્ષા લેવા છે તેની પણ ચર્ચા કરવાના છીએ. તો તમે જે છે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. શરૂઆત કરીએ મિત્રો. સૌપ્રથમ તમારે મિત્રો ગૂગલ સર્ચની અંદર જવાનું રહેશે. ગૂગલ સર્ચની અંદર જઈ ગુજરાત યુનિવર્સિટી સીસીસી રજિસ્ટ્રેશન લખેલું આવશે. તેની અંદર મિત્રો તમારે જે છે આ રીતે દેખાશે. તેની અંદર તમારે મિત્રો અહીં ક્લિક કરવાનું રહેશે, ગુજરાત યુનિવર્સિટી સીસીસી એક્ઝામિનેશન. તો ક્લિક કરીએ મિત્રો. તો ક્લિક કરીશું એટલે મિત્રો આ રીતે દેખાશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન ક્લિક, સ્ટુડન્ટ લિસ્ટ ઓફ મિત્રો સીસીસી એક્ઝામ ક્લિક, ઓફ એપ્લિકેશન સ્ટેટસ તમારું શું છે, અને અહીં મિત્રો હોલ ટિકિટ થશે, અને અહીં છે તમારું રિઝલ્ટ. તો આપણે મિત્રો અહીં જે છે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા જઈ રહ્યા છીએ. તો તમારે પ્રથમ ઉપર જે ક્લિક કરવાનું રહેશે. તો ક્લિક કરીશું મિત્રો. ક્લિક કરીશું એટલે મિત્રો આ રીતે જે છે તમે ખુલી જશે. અહીં જ મિત્રો જે મોબાઈલ નંબર આપેલો છે તેના ઉપર તમે પણ સંપર્ક કરી શકો છો. 85 52 04 50 82 ઉપર પણ મિત્રો સંપર્ક કરી શકો છો. બીજું જોઈએ મિત્રો જે છે વારંવાર સીસીસીને લગતા જે છે મિત્રો તમારા જે કન્ફ્યુઝ છે જે પ્રશ્નો જોવા મળશે અહીં તમને. પછી મિત્રો બીજી મહત્વની સૂચના છે, ઇમ્પોર્ટન્ટ નોટિસ, કે ઉમેદવારોને ખાસ સૂચના કે રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ ફોર્મ ગુજરાત યુનિવર્સિટીમાં જમા કરાવવા આવવું નહીં. તો મિત્રો તમારે જે ફોર્મ જમા કરાવવાનું રહેશે નહીં. તો ક્યારે જમા કરાવવાનું રહેશે? પરીક્ષા સમયે રજિસ્ટ્રેશન ફોર્મ ઉપર ઉમેદવારે સહી સિક્કા કરેલ ફોર્મ જમા કરાવવું. મિત્રો હવે કયા સહી સિક્કા તમે મિત્રો જ્યારે છેલ્લે ફોર્મ ભરશો ત્યારે મિત્રો છેલ્લે તમારા અંદર જે મિત્રો પ્રિન્ટ થશે ફોર્મ, તેની અંદર તમારે તમારા ડિપાર્ટમેન્ટના સહી સિક્કા કરાવવાના રહેશે મિત્રો. તો જોઈએ મિત્રો માત્ર ગુજરાત સરકારના કર્મચારીઓ માટે જ સીસીસી પરીક્ષા મિત્રો ફોર્મ સબમિટ કરવા પાત્ર છે. તો જોઈએ મિત્રો હવે તમને ખ્યાલ આવી જ ગયો હશે. હવે મિત્રો એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો જોઈ લઈએ મિત્રો. તો આ રીતે જે છે મિત્રો તમને જોવા મળશે. પ્રથમ તો તમારે જે છે મિત્રો અહીં ક્રિએટ એકાઉન્ટ બનાવવાનું રહેશે. ક્રિએટ એકાઉન્ટ બની ગયા પછી તમારે જે છે મિત્રો આગળની માહિતી ભરવાની રહેશે. તો પછી તમે મોબાઈલ નંબર અને તમારો જે પાસવર્ડ છે નાખીને પછી લોગિન કરવાનું રહેશે. તો પ્રથમ આપણે શું બનાવીશું મિત્રો? ક્રિએટ એકાઉન્ટ, કારણ કે એ બનાવવું ફરજિયાત છે. તો જોઈ લઈએ મિત્રો. અહીં તમારું જે છે મિત્રો અટક, તમારું નામ, પિતાનું નામ, અહીં જે છે તમારો મોબાઈલ નંબર મિત્રો, અને જે ઓટીપી આવે છે મિત્રો અહીં ઓટીપી નાખવાનું રહેશે, અને અહીં તમારું સિટીનું નામ. અહીં તમે જે મિત્રો પાસવર્ડ બનાવો છો ગમે તે પાસવર્ડ તમારો ફરજિયાત નાખવાનો રહેશે, અને પછી બીજી વાર નાખી અને મિત્રો તમે ક્રિએટ એકાઉન્ટ કરશો એટલે તમારું જે છે એકાઉન્ટ બની જશે મિત્રો. તો પછી જે મિત્રો તમે નાખ્યા પછી તમે જે પાસવર્ડ બનાવ્યો છે અને જે મોબાઈલ નંબર છે એ તમારે અહીં નાખવાનો રહેશે, અને પછી લોગિન કરી અને આગળની માહિતી ભરવાની રહેશે. તો મિત્રો આપણે જોઈએ હવે આગળ, લોગિન કરીશું હવે. પછી જે મિત્રો તમે લોગિન કરશો એટલે આ રીતે ખુલી જશે. અહીં મિત્રો જે છે તમને અહીં વ્યૂ એપ્લિકેશન બતાવશે, કારણ કે આ મિત્રો જે ફોર્મ ભરાઈ ગયેલું છે. તો તમને જે અહીં બતાવશે અહીં તમે ક્લિક કરશો એટલે મિત્રો આગળની માહિતી તમારે ભરવાની રહેશે, અને આગળની માહિતી ભરશો એટલે મિત્રો પ્રથમ પેમેન્ટનું આવશે. તમારે જે છે મિત્રો પેમેન્ટ ઓનલાઈન ભરવાનું રહેશે. તો મિત્રો જે છે તમે પેમેન્ટ ઓનલાઈન ભરી રહ્યા પછી તમારું જે છે મિત્રો પ્રથમ તમારે પેમેન્ટ ભરવાનું રહેશે. એ સબમિટ કર્યા પછી તમારું મિત્રો આખી માહિતી ભરવાની રહેશે, આધાર કાર્ડ નંબર, તમારા ડિપાર્ટમેન્ટનું નામ, એ રીતે મિત્રો માહિતી ભરી, અને છેલ્લે જે મિત્રો પ્રિન્ટ થાય છે એ પ્રિન્ટ થયા પછી તમારે જે તે મિત્રો તેના ઉપર સહી સિક્કા કરાવવાના રહેશે, અને પછી તમારે જે દિવસે મિત્રો તમને એક મેસેજ આવશે પરીક્ષાનો મિત્રો મેસેજ આવશે, અને એ મેસેજ અથવા તો મિત્રો જે છે તમારા વેબસાઇટ ઉપર જોતા રહેવું પડશે. તો પછી તમે આ રીતે તમે જે તારીખ મળે છે એ તારીખે તમારે જે પ્રિન્ટની અંદર ફોર્મમાં જે સહી સિક્કા મિત્રો કરાવવાના હોય છે તમારા ડિપાર્ટમેન્ટ પાસે, તે સહી સિક્કા કરાવીને તે સાથે લઈ જવાનું રહેશે. મિત્રો જે છે તમે આ રીતે જોઈ શકો છો અહીં પેમેન્ટ જે એપ્રુવડ થઈ ગયું છે. તો પ્રથમ તમે ઓનલાઈન પેમેન્ટ ભરશો, અને પછી તમારી જે છે ટોટલ માહિતી ભરવાની રહેશે. તો મિત્રો આ રીતે તમે જે છે આગળ ભરી શકો છો. તો મિત્રો પછી તમે જ્યારે ફોર્મ તમારું સંપૂર્ણ સબમિટ કરશો મિત્રો, છેલ્લે સબમિટનો ઓપ્શન આવશે, એ સબમિટ કર્યા પછી તમારું જે છે ફોર્મ આ રીતે ખુલી જશે મિત્રો.
તો મિત્રો ફોર્મની અંદર જે છે એટલે મિત્રો સબમિટ કરાવવાનું હશે તમારે. અહીં તમારો પાસપોર્ટ, અહીં તમારું મિત્રો ઓફિસનું નામ, નામ ઓફ ધ ઓફિશિયલ, તમારો ડેઝિગ્નેશન અને અહીં તમારે સહી સિક્કા કરાવવાના રહેશે મિત્રો આ ફોર્મમાં. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તેની કોમેન્ટ કરજો અને વધુમાં વધુ સરકારી કર્મચારીઓ સુધી શેર કરજો. અને મિત્રો બીજું કે આપણી યુટ્યુબ ચેનલમાં હવે સીસીસીના વિડીયો મિત્રો ટૂંક સમયમાં આપણે પ્રેક્ટિકલના અને પ્રેક્ટિકલ અને મિત્રો જે થિયરી પૂછાય છે થિયરીના બંને વિડીયો આપણે મિત્રો ટૂંક સમયમાં મૂકવા જઈ રહ્યા છે મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો તેની કોમેન્ટ કરજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. થેન્ક યુ. આભાર.